ઓલપાડ તાલુકાના વેપારી વર્ગની સહકારી ધોરણે નાણાં ધીરનાર કરનારી મંડળીની આગામી 25મી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. ઓલપાડ તાલુકાની સૌથી મોટી અને વાર્ષિક રૂપિયા 100 કરોડથી વધુ ટર્નઓવર કરનારી તેમજ 3,617 જેટલા સભાસદો ધરાવતી ધ ઓલપાડ કીમ નાગરિક ધિરાણ સહકારી મંડળીના વોર્ડ ઓફ ડિરેક્ટરના 15 સભ્યોની ટર્મ પૂરી થતા આગામી 25મી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે, જે અંગે જાહેરનામું પ્રસિદ્ધ થતા જ ઓલપાડ તાલુકાના સહકારી રાજકારણમાં ભરશિયાળાની ઠંડીમાં ગરમાટો આવ્યો છે. આ ચૂંટણીમાં ભાગ લેવા માટે સહકારી આગેવાનો સક્રિય બન્યા છે. મારું નામ મનહરભાઈ પટેલ, ધી ઓલપાડ નાગરિક કીમ સાયણ સહકારી ધિરાણ કરનારી મંડળીની સને 2022-2027 ના વર્ષ માટેની આગામી ચૂંટણીનો કાર્યક્રમ અને એનું જાહેરનામું આજરોજ મહેરબાન જિલ્લા રજિસ્ટ્રારની સૂચનાથી બહાર પાડવામાં આવેલ છે. આ મંડળીની અંદર 3,317 જેટલા સભાસદો છે. ખાસ કરીને નાના પાથાણાવાળા, લારી ગલ્લાવાળા અને નાના વેપારીઓ કે જેઓ થકી આ મંડળી રિકરિંગનો ધંધો કરી અને લગભગ 100 કરોડ જેટલું ટર્નઓવર વાર્ષિક છે. છેલ્લા 2-2.5 વર્ષથી આ સંસ્થાની અંદર વહીવટદાર હસ્તક વહીવટ ચાલતો હતો, પરંતુ આજરોજ જાહેરનામું બહાર પડવાથી હવે નાના વેપારીઓ, લાડી કલ્લાવાળો અને આ મંડળીની ચૂંટણી થતાં સભાસદોના હાથમાં વહીવટ આવશે અને જે કંઈ એનો નફો કે જે કંઈ ધિરાણ થશે એ આગામી દિવસોમાં નાના વેપારીઓને અને સભાસદોને ખૂબ લાભદાયક નીવડશે. ચૂંટણી જાહેર થઈ છે, કઈ તારીખો થઈ છે? ચૂંટણી 25મી ડિસેમ્બરે રવિવારના રોજ સવારે 7-3નો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એ ચૂંટણીની પ્રક્રિયા ઓલપાડ કીમ અને સાયણ સેન્ટર પર જ્યાં એની બ્રાન્ચ આવેલી છે ત્યાં આગળ એની ચૂંટણીનું જાહેરનામું બહાર પાડી નોટિસ પર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને ત્યાંની સ્થાનિક સંસ્થાઓમાં જેવી કે પ્રાથમિક શાળા કે સહકારી મંડળીમાં આનું મતદાન થવાનું છે અને મતદારો ખૂબ મોટી સંખ્યામાં ભાગ લઈ મંડળીના હિતમાં અને સભાસદોના હિતમાં મતદાન કરે એવી મારી અપેક્ષા છે.